રાજકોટ શહેરમાં H3N2ના 400થી વધુ કેસ નોંધાતા તંત્ર દોડતું થયું છે। આરોગ્ય અધિકારીએ કેસ અંગે માહિતી આપી। ગત સપ્તાહમાં રાજકોટ કોર્પોરેશનના આરોગ્ય કેન્દ્રમાં 400થી વધુ કેસ નોંધાયા। ખાનગી હોસ્પિટલોમાં H3N2ના દર્દીઓનો ભારે ધસારો જોવા મળ્યો। શરદી, ગળામાં બળતરા, કળતર, ઉધરસના કેસમાં સતત વધારો। 10 દિવસ સુધી આરોગ્ય વિભાગે લોકોને સાવચેત રહેવાની અપીલ કરી। H3N2ના 400 કેસ નોંધાતા આરોગ્ય વિભાગ સર્વે અને સર્વેલન્સની કામગીરી શરૂ કરી છે। રાજ્યભરમાં H3N2 વેરિયન્ટના કારણે કેસોમાં વધારો થયો છે। આ કેસમાં આ વેરિયન્ટને કારણે દર્દીઓ છે તેમને શરદી ઉધરસના લક્ષણો છે તે જોવા મળે છે અને રાજકોટમાં પણ આવા કિસ્સાઓ સામે આવે છે। મારી સાથે રાજકોટના જે આરોગ્ય અધિકારી જયેશ વાકાણી સર છે, આપણે તેની સાથે વાત કરીશું। સર, જે રીતે રાજકોટ શહેરમાં H3N2ના કેસમાં વધારો થયો છે, કેટલા કેસ અત્યાર સુધીમાં આવ્યા છે અને આપના દ્વારા શું તકેદારી રાખવામાં આવી રહી છે? જી, ખાસ કરીને વાત કરું તો ગત સપ્તાહની સરખામણીના જે લાસ્ટ સપ્તાહ ગયો એમાં 434 જેટલા શરદી ઉધરસ અને તાવના કેસીસ છે એ ધ્યાને આવ્યા છે। આ આપણા યુપીએસસી પર જે વિઝિટ લેતા દર્દીઓ છે એની સંખ્યા છે અને IHE પોર્ટલની સંખ્યા છે। આ ઉપરાંત પીડીયુ મેડિકલ કોલેજ, પીકેચ હોસ્પિટલ અને પ્રાઇવેટ હોસ્પિટલ સાથે પણ અમે સતત સંપર્કમાં હોઈએ છીએ। ખાસ કરીને પ્રાઇવેટમાં પણ હાલ શરદી ઉધરસના કેસીસ છે એમાં તીવ્ર વધારો છે જોવા મળ્યો છે। આનું મુખ્ય કારણ છે મિશ્ર ઋતુ છે। આ ઉપરાંત સવારે ઠંડી, બપોરે ગરમી અને સાંજે પરત ઠંડી અને ભેજમાં વાતાવરણનું પ્રમાણ। આ ઉપરાંત અત્યારે પોલ્યુટન્ટ અને છેલ્લા 2 દિવસથી જે વાદળછાયું વાતાવરણ છે, આ ઉપરાંત ગઈકાલે જે વરસાદ પડ્યોને કારણે ભેજનું પ્રમાણ વધ્યું વગેરે બધા કારણો। આ ઉપરાંત લોકોની જે જીવનશૈલી છે તમામ કારણો છે એ જવાબદાર છે। ખાસ કરીને આપણે છેલ્લા 2 વર્ષ કે 3 વર્ષમાં જે કોવિડને કારણે જે માસ્કનું જે બિહેવિયર લોકોમાં આવ્યું હતું એ હવે માસ્ક છે એ લોકોએ હટાવી દીધા છે અને એના કારણે જે લોકોમાં શરદી ઉધરસનું પ્રમાણ છે ઘણું ખાસું વધી રહ્યું છે। ખાસ કરીને વાત કરું તો H3N2 એટલે કે સિઝનલ ફ્લૂ છે, આ ઉપરાંત અન્ય વાયરલ ઇન્ફેક્શનનું પ્રમાણ પણ ખાસ કરીને બાળકો અને વયોવૃદ્ધ આ ઉપરાંત એડલ્ટ ગ્રુપમાં પણ છે જોવા મળી રહ્યું છે। તો એનું મુખ્ય કારણ આજકાલ હાલનું જે વાતાવરણ છે એ છે। આ ઉપરાંત જે સિઝનલ ફ્લૂ છે એ પણ ઝડપથી ફેલાઈ રહ્યો છે। ખાસ કરીને વાત કરું તો કેટેગરી 3ના દર્દીઓ જે હોસ્પિટલાઇઝ હોય, શ્વાસ લેવામાં તકલીફ પડે ને ન્યુમોનિયા થતા હોય એમના જ આપણે કેટેગરી 3ને કન્સિડરમાં કરીને એમને ટેસ્ટ કરતા હોય। કેટેગરી 1 અને 2ના જે છે એ ટેસ્ટિંગ છે આપણે કરતા નથી, એટલે ખરેખર જે આંકડા છે આપણી સામે આવતા નથી। પણ જે લક્ષણોને આધીન આપણે વાત કરીએ તો ખાસ કરીને વાત કરું કે શરદી ઉધરસના કેસીસ છે વધી રહ્યા છે। સર, જે H3N2 વેરિયન્ટ છે, શું માનો છો આ વેરિયન્ટમાં લોકોને શું લક્ષણો જોવા મળતા હોય છે? ખાસ કરીને વાત કરું તો ગળામાં બળતરા, શરીરમાં કળતર, તાવ, આ ઉપરાંત સ્નાયુનો દુખાવો, માથાનો દુખાવો, શરદી છે વગેરે લક્ષણો છે એક સાથે જોવા મળતા હોય છે। ઘણી વખત દર્દીમાં આંખોમાં બળતરા પણ થતી જોવા મળતી હોય છે। તો ખાસ કરીને વાત કરું આ જે H3N2 છે કે એટલે સિઝનલ ફ્લૂનો વાયરસ છે, લગભગ છે મટ્યા પછી 3 દિવસ 4 દિવસ પછી ઉધરસ છે એ પરસિસ્ટન્ટ બને છે અને ઘણા લોકોમાં 15 દિવસ સુધી પણ આ ઉધરસનું પ્રમાણ છે જોવા મળી રહ્યું છે। સર, આપના દ્વારા આ ફ્લૂ છે તેને અટકાવવા માટે કયા પ્રકારના તકેદારીના પગલાં લેવામાં આવી રહ્યા છે? ખાસ કરીને અમારા અર્બન હેલ્થ સેન્ટરના તમામને જે સ્ટાફ છે એમને એલર્ટ કરી દેવામાં આવ્યો છે। ફિલ્ડમાં સર્વેલન્સની કામગીરી પણ કરી દેવામાં આવી છે। લોકોને IHE દ્વારા માહિતી મળે। આ ઉપરાંત મીડિયાને પણ અમે બ્રીફ કરી રહ્યા છીએ। લોકો ખાસ કરીને શરદી ઉધરસ તાવને ઇગ્નોર ન કરે, નજીકના આરોગ્ય કેન્દ્ર પર જઈને પોતાના જે લક્ષણો છે એના આધીન જે દવાઓ છે એ લે। ખાસ કરીને લોકો બિનજરૂરી મેડિકલ સ્ટોર ઉપર જઈને એન્ટીબાયોટિકનો પ્રયોગ છે અથવા એન્ટીબાયોટિક ડાયરેક્ટલી લેવાનો આગ્રહ ના રાખે। ખાસ કરીને મેડિકલ સુપરવિઝનમાં કોઈ તબીબ છે આપણને પ્રિસ્ક્રાઇબ કરે તો જ મેડિકલ સ્ટોરમાં જઈને એન્ટીબાયોટિક લેવી, અન્યથા પોતાની મેળે જ સેલ્ફ મેડિકેશન છે એ અવોઇડ કરવું જોઈએ। આ ઉપરાંત લોકોમાં અત્યારે બહારનું જે ઠંડા પીણા છે, ખાસ કરીને ગોલા છે અને શેરડીનો રસ વગેરેના ઠંડા પીણાનું સેવન છે એનું પ્રમાણ વધી રહ્યું છે। તો ખાસ કરીને આગળના 10 દિવસ છે એ આપણા માટે ક્રુશિયલ કહી શકાય। એટલે લોકોએ માત્ર ઘરમાં બનેલા ઠંડા પીણાનો જ પ્રયોગ કરવો જોઈએ અને બની શકે તો બહારનો જે વાસી ખોરાક છે અથવા અન્ય પ્રિઝર્વેટિવ એડ કરેલો ખોરાક છે એ લેવાનો ટાળવો જોઈએ। ઘરે બનેલું સાત્વિક ભોજન જ લેવું જોઈએ। સ્પષ્ટપણે જે રીતે H3N2ના એટલે કે વાયરલ ઇન્ફેક્શન છે તે વધી રહ્યું છે તે જરૂરથી ચિંતાજનક છે। આરોગ્ય વિભાગ દાવો કરી રહ્યો છે કે આગામી 10 દિવસ સુધી લોકોએ ખાસ તકેદારી રાખવાની ખૂબ જ જરૂરી છે। હાલમાં શરદી ઉધરસ અને જે તાવ જેવા દર્દીઓની સંખ્યામાં ખૂબ જ નોંધપાત્ર વધારો થયો છે, ત્યારે તે ન થાય તે માટે તમામ જરૂરી તકેદારીના પગલાં છે તે લેવા જોઈએ અને સામાન્ય લક્ષણ જણાય તો પણ તરત જ આરોગ્ય તબીબી સલાહ લઈ અને યોગ્ય નિદાન કરાવવું ખૂબ જ જરૂરી છે। કેમેરા પર્સન ભાવેશ લશ્કરી સાથે મોહિત ભટ્ટ, TV9 રાજકોટ।